નમસ્કાર ડિસ ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને તમારી સાથે હું છું ધ્રુવી. સમાચારની શરૂઆતમાં વાત કરવામાં આવે દેશમાં સતત વધતા પેટ્રોલ ડીઝલના ભાવ સાથે રાંધણ ગેસના ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં અનોખો પ્રચાર જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવારો કહી રહ્યા છે કે કોંગ્રેસની જીત એટલે મતદારોની જીત. લોકોની વચ્ચે મોંઘવારી, ખેડૂતના પ્રશ્નો, બેરોજગારી, પાક વીમો જેવા પ્રશ્નો લઈને પ્રચાર કરી રહ્યા છે. જૂનાગઢ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો પ્રચાર ગામડે ગામડે ગુંજવા લાગ્યો છે. જૂનાગઢ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારોએ પોતાના મત વિસ્તારમાં જઈને પ્રચારને વેગ વધુ બનાવ્યો છે. લોકોની વચ્ચે મોંઘવારી, ખેડૂતના પ્રશ્નો, બેરોજગારી, પાક વીમો જેવા પ્રશ્નોને લઈને ઉમેદવારો જઈ રહ્યા છે. ત્યારે માણાવદર કોંગ્રેસના ઉમેદવાર, જિલ્લા પંચાયતના ઉમેદવાર જિજ્ઞેશ છૈયા અને અરવિંદ લાડાણી બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પીપલાણા ગામે કડિયા સમાજની વાડીમાં પ્રચાર અર્થે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જિજ્ઞેશભાઈ છૈયાએ જણાવ્યું હતું કે માત્ર વચનો કે ભાષણ નહીં, પરંતુ જ્યારે ખરે સમયે લોકોને કામ આવે એ જ સાચો ઉમેદવાર. અને વધુમાં તેમણે વઢિયાણા સીટના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણી દ્વારા મતદારોને કહ્યું હતું કે અનુભવ થયા પછી જ લોકો સમજી ગયા છે કે સાચું શું છે. અને પંજાબમાં કોંગ્રેસને જે જીત મળી છે એવી જ જીત જૂનાગઢ જિલ્લામાં મળશે એવી મતદારો પાસે આશા વ્યક્ત કરી હતી. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ, એનએસ ગુજરાત ન્યૂઝ. સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો બારડોલી નગરપાલિકાના કોંગ્રેસના ઉમેદવારો દ્વારા વોર્ડમાં કાર્યાલયોની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વોર્ડ નંબર 3ના કોંગ્રેસના નગર પ્રમુખ કિરણ લાકડાવાલા અને વોર્ડ નંબર 9ના કોંગ્રેસના સુરત જિલ્લાના પ્રમુખ આનંદ ચૌધરીની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યાલયનું વિધિવત રીતે ઉદઘાટન કરાયું હતું. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીકમાં છે ત્યારે બારડોલી નગરપાલિકામાં રાજકીય પક્ષો દ્વારા પોતાના ઉમેદવારોને મેદાને ઉતારી ઉમેદવારોના પ્રચાર પ્રસાર માટે તમામ વોર્ડ દીઠ મુખ્ય કાર્યાલયનું વિધિવત શરૂઆત કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કોંગ્રેસ પક્ષ વોર્ડ નંબર 3ના સાયબલા કોમ્પ્લેક્સ ખાતે કોંગ્રેસના નગર પ્રમુખ કિરણભાઈ લાકડાવાલાની ઉપસ્થિતિમાં તેમજ વોર્ડ નંબર 9માં તલાવાડી ખાતે કોંગ્રેસના સુરત જિલ્લાના પ્રમુખ અને માંડવી વિધાનસભા બેઠકના ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી ઉપસ્થિતિમાં કાર્યાલયનું વિધિવત રીતે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, મારું નામ ધર્મિષ્ઠા ચિરાગભાઈ જગતાપ છે. મારા સાથી મિત્રો સરસ્વતીબેન ધોળિયા, હરીનભાઈ જોશી અને ભૂપેન્દ્રભાઈ પટેલ છે. અમે ચાર ઉમેદવાર કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે. જ્યારથી અમને કોંગ્રેસમાં ટિકિટ મળી છે તે સમયથી અમે પ્રચાર ચાલુ કરી દીધો છે અને વોર્ડ નંબર 3ના દરેક લોકોનો પ્રતિસાદ ખૂબ જ સારો છે. આજે અમે સાંઈ વિલા કોમ્પ્લેક્સમાં વોર્ડ નંબર 3માં અમારું કોંગ્રેસનું કાર્યાલયનું વિધિવત ઉદ્ઘાટન કર્યું છે. તો અમને ચારેવને અને અમારા જે પ્રમુખ છે કોંગ્રેસના એમને પણ એવી આશા છે કે તમે અમને વોટ આપો, અપાવો અને જનતાના પ્રતિસાદથી અમે જીતીશું, બહુમતીથી જીતીશું, સહકાર આપશો, આભાર. વોર્ડ નંબર 9ના ઉમેદવાર તરીકે પટેલ સ્વાતિ, રાજેશભાઈ સુમનલાલ કાયસ્થ, હંસાબેન રાઠોડ તેમજ ભામ સોએબભાઈ આજે 9 નંબરની કાર્યાલયની શરૂઆતમાં ઘણી સંખ્યામાં વોર્ડ નંબર 9ની મતદારો હાજર રહ્યા એ જોતાં, આ જનમેદની જોતાં અમને અમારી જીત નિશ્ચિત થઈ ગઈ એવું લાગે છે. અને મતદારોનો ઉત્સાહ જોતાં આગળ ખૂબ જ સરળથી અમે લોકો જીતી જઈશું એવું દેખાઈ રહ્યું છે. અને આ કોંગ્રેસના ગઢમાં અમે જંગી બહુમતી જીતું એવો વિશ્વાસ મને છે. અને આજ 9 નંબરની પ્રજા જે અમને વિશ્વાસ સાથે જીતાડી લાવશે એના કામ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. જય હિન્દ, જય ભારત. બારડોલી નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 9ના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા કાર્યકર્તાઓ અને 9 નંબરના મતદારો સાથે મળવાનું થયું. પણ એનો ઉત્સાહ જોઈને એવું લાગે છે કે આખા નગરમાં કોંગ્રેસનો પંજો ચાલશે અને કમળ કચડાઈ જશે અને નગરપાલિકા બારડોલી કોંગ્રેસની હશે એવું હું ચોક્કસ માનું છું. એટલા માટે કે આ નંબર 9માં ગઈ વખતે પણ અમારા 4 ઉમેદવાર જીતેલા અને આ વખતે પણ 1500ની લીડથી 4-4 ઉમેદવારો જીતશે. અને ભાજપના કેટલાક અસંતુષ્ટ લોકો અને એમની કાર્યરીતિથી
ભાજપ છોડીને આવેલા જે કાર્યકર્તાઓ છે એને હંમેશા માન સન્માન પણ મળશે અને એનો ઉપયોગ ઘર તૂટે ઘર જાય એ પરિસ્થિતિમાં એ અમને ફાયદો કરાવશે અને એટલા માટે બારડોલીમાં જે વિકાસના કામો ખાસ કરીને સ્લમ એરિયામાં સામાન્ય વર્ગનો જે અન્યાય થયો છે એને પણ અમે ન્યાય આપીશું અને ખાતરી આપીએ છીએ કે ભાજપના જે લોકો છે એને લોકો જાકારો આપશે અને કોંગ્રેસનું નગરપાલિકા બનશે। ધર્મેશ કંસારા એનએસ ગુજરાત ન્યૂઝ બારડોલી। સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને બારડોલી ખાતે વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓને અંતિમ ઓપ આપી દેવાયો છે અને મતદાન માટે ઉપયોગ થનાર ઈવીએમ મશીનને સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી। स्थानिक स्वराज की चूंटी ने लई आगामी 28मी तारीख रोज मतदान थानू है तरह सूरत जिला बारडोली नगरपालिका की चूंटी में वहीवट तंत्र द्वारा अंतिम तबक्का में तैयारी शुरू कर देवाई है तरह बारडोली बीएबीएस शाला खाते पालिका की चूंटी में उपयोगी थनारी ईवीएम मशीन ने सील करने प्रक्रिया हाथ धरमी પાલિકાના તમામ વોર્ડના ઉમેદવારોને હાજર રાખી પ્રક્રિયા કરવામાં આવી હતી। જ્યારે બારડોલી નગરપાલિકાની વાત કરીએ તો કુલ 9 વોર્ડ અને 36 બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે। ત્યારે 49 ઈવીએમ ઉપયોગી થશે, જ્યારે 11 જેટલા ઈવીએમ સ્ટેન્ડ બાય સ્ટેન્ડ રાખવામાં આવશે। નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2021 અંતર્ગત બારડોલી નગરપાલિકા ચૂંટણીની તૈયારીના ભાગરૂપે આજ રોજ જે હરીફ ઉમેદવારની યાદી નક્કી થયેલી તેઓના કેન્ડિડેટ સેટિંગ ઈવીએમમાં જે 49 બૂથ છે પ્લસ જે રિઝર્વના સરકારના ક્રાઇટેરિયા મુજબ જે છે એમાં ઈવીએમ પ્રિપેરેશન થઈ ગયું છે। સાથે સાથે સ્ટેશનરી મેનેજમેન્ટ અને બીજી અન્ય તૈયારીઓ પણ સાથે થઈ રહી છે। 28 તારીખ વોટિંગ કરવાના ઉદ્દેશ્ય સાથે તમામ મતદારોને અનુરોધ છે કે ચોક્કસ વોટ આપે। આભાર। ધર્મેશ કંસારા એનએસ ગુજરાત ન્યૂઝ બારડોલી। સમાચારના અંતમાં વાત કરવામાં આવે તો નડિયાદ પાલિકાની ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે તેવે સમયે કોંગ્રેસના ઉમેદવાર પર હુમલો થતા ભારે હુબાળો મચ્યો છે। હાલ ઉમેદવારને સારવાર હેઠળ મહા ગુજરાત હોસ્પિટલમાં ખસેડાયા છે। આગતાના પગલે કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારો હોસ્પિટલ પર પહોંચ્યા છે। નડિયાદ નગરપાલિકાના વોર્ડ નંબર 3માં કોંગ્રેસ તરફથી ઉમેદવારી કરનાર દીપક વાઘેલા ગુરુવારની રાત્રે ખોડિયાર નાળા પાસે ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યા હતા। આ બાબતે કોંગ્રેસના આગેવાનોને જાણ થતાં તેઓ તુરંત જ ખોડિયાર ગણનાળા ઉપર પહોંચ્યા હતા અને દીપકના બંને પગે ખૂબ જ માર માર્યો હોવાનું અને તે ઊભા પણ રહી શકતા ન હોવાનું જોવા મળ્યું હતું। આથી તાત્કાલિક મહાગુજરાત હોસ્પિટલમાં ખસેડાયા હતા। આ બનાવના પગલે શહેરમાં ભારે હુબાળો મચી ગયો છે અને કોંગ્રેસના ટેકેદારો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા। 3 નંબરની અંદર તે ફોર્મ કેમ ભર્યું? 3 નંબરની અંદર બેનર કેમ બેનર હતું તે માર્યા? બેનર માર્યા 3 નંબરની અંદર અને તું 3 નંબરમાં તને ઊભું રહેવાનું કયું કોણ અને તું કોને પૂછીને ઊભો? મને બોલવાનો સાહેબ મોકો જ ના લે, બસ એટલું જ કીધું મને અને આઈને મને પહેલાં જ એક જણા કોઈ ખબર નહીં મને ઊંચો કરીને પેલો પછાડ નાખ્યો મારા તે સાહેબ ખબર નહીં એવું હતા અને પછી એક જણાએ મને લાત મારી તો હું સીધું મારું એક્ટિવા સાથે દિવાલમાં પછડ્યો જોરથી, એક જણાએ ફેટ પકડીને મને પાછળ ચેસ્ટમાં ફેટો મારતો હતો, બીજો સાહેબ બીજો લાતો મારતો હતો મને અને મારો જે મારો પછડ્યા સાહેબ તો મને કશી ખબર જ ના રહ્યું મને અહીંયા કરી અને એટલું મને એટલું સંભળાતું હતું કે બસ બસ હવે એને રહેવા દો જલ્દી ચલો આપણે ખાલી અને તું 3 નંબરમાં ઉભો રહ્યો ને 3 નંબરમાં તે બેનો મારે વોટિંગ કર્યું તે। બ્યુરો રિપોર્ટ એન્ડ ગુજરાત ન્યૂઝ ખેડા। તો હાલના સમાચારોમાં બસ આટલું જ, વધુ સમાચાર માટે આપ જોતા રહો એન્ડ ગુજરાત ન્યૂઝ। નમસ્કાર।